वनचारी जय राम जय गिरिवरधारी हरे कृष्णा जय हरे कृष्णा धन्यवाद प्रणाम खूब खूब धन्यवाद कीर्ति कुमार मारैया प्रभु आज नेटवर्क में थोड़ो प्रॉब्लम है हरे कृष्णा हरे कृष्णा एम आई ऑडिबल हाँ प्रभु जी यस प्रभु થોડું નેટવર્કમાં ઇશ્યુ રહેશે પણ વિલ કન્ટિન્યુ ઓકે અને 7:45 સુધી આજનો ક્લાસ રહેશે હરે કૃષ્ણ અમરીશ પ્રભુ વિલ કન્ટિન્યુ બરાબર हाँ યસ ઓકે मनोभीष्टं स्थापितं येन आन्तिकं वन्देऽहं श्रीगुरुं श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगणरघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सगणललितान् श्रीविशाखान्वितांश्च हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिका राधाकांत नमस्ते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुः पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः अनंत कोटि वैष्णव वृंद की जय श्री प्रभुपाद की जय ग्रंथराज भागवतम की जय सदगुरुदेव की जय जयो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर शिवासादि गौर भक्तवृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे एक में काढ़ा ले जाए बराबर एक काढ़े हरे कृष्णा सॉरी हरे कृष्णा एम आई ऑडिबल अमरीश प्रभु हाँ प्रभु जी ऑडिबल हाँ ओके तो विल स्टार्ट ओम नमो भगवते वासुदेवाय
ઓમ નમો નમો ભગવતે વાસુદેવાય. વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ ઓમ નમો નમો ભગવતે ભગવતે વાસુદેવાય. વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ઓમ નમો ભગવતે ભગવતે વાસુદેવાય. વાસુદેવાય. નારાયણ નારાયણં નમસ્તુભ્યં નમસ્કૃત્ય નરમ ચૈવ નરોત્તમં નરમ નરં ચૈવ નરોત્તમં દેવીમ સરસ્વતીમ વ્યાસમ દેવીં સરસ્વતીં વ્યાસં તતો જયમુદીરયે. તતો તતો જય જયમુદીરયે. નષ્ટપ્રાયેષ્વ ભદ્રેષુ નષ્ટપ્રાયેષુ નષ્ટપ્રાયેષુ ભદ્રેષુ નિત્યમ ભાગવત સેવયા. નિત્યં ભાગવतं સેવયા. ભગવતી ઉત્તમ શ્લોકે ભગવતે ઉત્તમશ્લોકે ભક્તિર્ભવતી નૈષ્ઠિકી. ભક્તિર્ભવતિ નૈષ્ઠિકી. એક કૃષ્ણ. આજે હરિદાસ ઠાકુરનો તિરોભાવ દિવસ છે અને ખૂબ મહત્વનો દિવસ છે આજે. આજે વિશ્વભરમાં હજારો લોકો જે છે એ 192 માળા કરતા હોય છે. હરિદાસ ઠાકુર તો રોજે 192 રાઉન્ડ્સ કરતા હતા અને ભગવાનના શાશ્વત પાર્ષદ હતા. મુસ્લિમ કુટુંબમાં જન્મ હતો છતાં પણ જન્મથી જ એ હરે કૃષ્ણ મહામંત્રના જપ પ્રત્યે આકર્ષાયેલા હતા. એકચ્યુઅલી ચૈતન્ય મહાપ્રભુની લીલામાં જે કંઈ પણ કૃષ્ણજીની લીલામાં જે કોઈ પણ આવ્યા હતા એ બધા જ આવે છે. તો હરિદાસ ઠાકુર પણ કૃષ્ણજીની લીલામાં આવ્યા હતા. કયા સ્વરૂપે આવ્યા હતા કોને ખબર? બ્રહ્માજી. હા, બ્રહ્માજી હતા. અને એમણે જે પેલી બ્રહ્મ વિમોહન લીલા કરી, વાછરડાને અને ગોપબાળોને ચોરાવીને લઈ ગયા અને પછી એમને પણ ખૂબ દુઃખ થયું કે આવું કેમ થયું. અને આગળ એમને જતા એકચ્યુઅલી એક શ્રાપ મળે છે અને એના વહન માટે એ મલેચ્છ કુટુંબમાં જન્મ લે છે. પણ ભગવાનના શાશ્વત આમ જેમ કહેવાય કે ભક્ત છે એટલે ચૈતન્ય મહાપ્રભુ આવે છે ત્યારે જ એમને જન્મ મળે છે અને એ ખૂબ જ સ્ટ્રગલથી હરિનામ કરે છે. એમનો જે કાજી હોય છે ગામનો, કાજી એવું કહે છે કે તમે મુસલમાન થઈને જપ કરો છો, આપણી જેને કહેવાય ને આપણા ધર્મનું નાક બોલો છો, તમે બંધ કરી દો નહીં તો તમને સજા મળશે. પણ એ માન્યા નહીં. એમને અલગ અલગ 20 કરતા વધારે બજારોમાં જઈને કોરડા ફટકારવાની સજા આપી છતાં પણ એ ન માને અને એટલી બધી સજા સ્વીકારીને પણ એ જે છે એ હરે કૃષ્ણ મહામંત્ર બોલતા જ રહે. એ કહે છે મારી જીભ મારા કંટ્રોલમાં નથી. અને પછી એમને જયારે બેભાન અવસ્થામાં નદીમાં ફેંકી દે છે ત્યારે પછી ભાનમાં આવે છે અને જયારે જુએ છે તો એમને એકચ્યુઅલી મારવાના બહુ નિશાન હોતા જ નથી જે ચાબુક ખાધી હોય છે એના. અને ચૈતન્ય મહાપ્રભુ એમને મળે છે ત્યારે એમને બતાવે છે કે જો તમારા ચાબુક છે એ મને વાગેલા છે. એટલે હી વોઝ સો એક્ઝોલ્ટેડ. ચૈતન્ય મહાપ્રભુ કે હું તમારી પર કવર થઈને પડી ગયો. અને ભગવાનના વન ઓફ ધ યુ કેન સે કે ગ્રેટ ડિસાઇપલ અને આપણે રોજ જે હરિદાસ ઠાકુરને યાદ કરીને નમન કરવા જોઈએ અને જેથી કરીને આપણી જે ભક્તિ છે એ વધતી રહે અને માયાદેવી જે છે એ આપણને પરેશાન ના કરે. રાઈટ. હરિદાસ ઠાકુરનો દાખલો તો તમને બધાને ખબર છે. રાઈટ. કોણ હતા જે જમીનદાર જે હરિદાસ ઠાકુરને પરાસ્ત કરવા માંગતા હતા? હરે કૃષ્ણ. અમરીશ પ્રભુ, એમ ઓડિબલ?
હા પ્રભુ, ઓડિબલ છું. હા, તો કોણ હતા એ જમીનદાર કે જે હરિદાસ ઠાકુર જે છે એમને પરેશાન કરવા માંગતા હતા. નામ યાદ છે કોઈને? રામચંદ્ર ખાન. રામ આવે છે એના નામમાં, કઈ કઈ ઈશ્વર. હા, રામચંદ્ર ખાન. તો એ જે છે એ ગણિકાને મોકલે છે અને સતત 3 રાત્રિ સુધી ગણિકા એમની સામે બેસી રહે છે અને ગણિકાનું હૃદય પરિવર્તન થઈ જાય છે. અને એ બધું છોડીને એ પણ રોજ જે 3 લાખ જપ કરવા મળે છે. અને સો ઘણા બધા એક્ઝામ્પલ્સ છે એમની લાઈફમાં. એકચ્યુઅલી ચૈતન્ય મહાપ્રભુ ખુદ શ્રી કૃષ્ણ છે અને પોતાના ભક્તને ગ્લોરીફાય કરવા માટે એકવાર પૂછે છે કે મને આ કળિયુગના લોકોને જોઈને બહુ દુઃખ થાય છે કે આ લોકો પતિત લોકો જે છે એ કેવી રીતે બહાર આવશે, એમનો કેવી રીતે ઉદ્ધાર થશે, કેટલા બધા તકલીફ વેઠી રહ્યા છે અને છતાંય ગધેડાની જેમ શ્રમ કરી રહ્યા છે. એટલે હરિદાસ ઠાકુર કહે છે કે ભક્ત હોય ને હંમેશા ભગવાનની જે ચિંતા હોય, એન્ઝાઇટી હોય એ દૂર કરવાનો પ્રયત્ન કરે. ભગવાનની ચિંતા, હા, ભગવાનની ચિંતા હોય ને કે આ બધા મમય વાંસો જીવ લોકે જીવભૂત સનાતન મનસ્સ્થાન ઇન્દ્રિયાની પ્રકૃતિ સ્થાની કરશે, રાઈટ. એટલે એમને ખબર છે કે મનુષ્ય ખૂબ દુઃખી થઈ રહ્યા છે. એટલે એ હંમેશા એવો પ્રયત્ન કરે કે એમના બાળકો કેમ દુઃખમાંથી બહાર આવે. તો એમનું દુઃખ જોઈને હરિદાસ ઠાકુર જે છે કે પ્રભુ ચિંતા ના કરજો, ચિંતા ના કરજો. કે કલયુગમાં જે યવન લોકો પણ છે એ લોકો પણ હરામ હરામ બોલશે અને એમાં પણ રામ આવે અને માત્ર એ રીતે બોલવા માત્રથી નામાભાસ થઈ જશે અને નામાભાસથી એ લોકોનો ઉદ્ધાર થઈ જશે. એટલે તમે ચિંતા ના કરશો. લાઈક ધેટ he consoles ચૈતન્ય મહાપ્રભુ. સો અને શાશ્વત રીતે ગઈકાલે આપણે ચર્ચા કરી હતી એમના મૃત્યુ વખતે સાક્ષાત ચૈતન્ય મહાપ્રભુ આવે છે, એમની સાથે વાત કરે છે, એમને ખોળામાં ઉપાડી લે છે. બીજો એક સરસ દાખલો છે, ચૈતન્ય મહાપ્રભુ જે છે એ જગન્નાથ ભગવાનના દાંતણ લઈ આવે છે અને જ્યાં આગળ હરિદાસ ઠાકુર જપ કરતા હોય છે ત્યાં આગળ એને રોપી દે છે અને સરસ એનો જેને કહેવાય ને કે વૃક્ષ બને છે. અને હરિદાસ ઠાકુર જે છે એ ત્યાં આગળ હંમેશા જપ કરે. તો એક વખત જે એના રથના પૈડા બનાવવા માટે, જગન્નાથપુરીમાં જે રથના પૈડા બનાવવા માટે લાકડાની જરૂર હતી અને ઇન્સિડન્ટલી એમના લાકડાનો ભંડાર ખાલી થઈ ગયો એટલે કે આ વૃક્ષ કાપી લઈએ. એટલે એ લોકો આવ્યા અને આ વૃક્ષ કે કાલે કાપી દઈશું. તો હરિદાસ એટલે એ જે વૃક્ષ જે છે એ વૃક્ષ બીજે દિવસે એ લોકો આવ્યા તો ખાલી એની છાલ જ રહી અને અંદરનું આખું વૃક્ષ ગાયબ થઈ ગયું. સંભળાય છે ને અમરીશ પ્રભુ? હરે કૃષ્ણ. હા પ્રભુ, સંભળાય છે. હા, તો અત્યારે પણ તમે ત્યાં જાઓ તો આખું મોટું વૃક્ષ છે, મોટું વૃક્ષ, અને તમે જુઓ તો અંદર થડ કશું જ નહીં, ખાલી એની છાલ જ. ગંભીરા કે છે જગ્યાનો, અદભુત જગ્યા. ત્યાં આગળ ઇસ્કોન તરફથી 24 કલાક હરે કૃષ્ણના કીર્તન ચાલે છે. તમે ત્યાં જાઓ, ગંભીરા કરીને જગ્યા છે જ્યાં હરિદાસ ઠાકુર જપ કરતા હતા. તો એ ઝાડ બળી, મતલબ જે કહેવાય ને કે પોતે જ બળી ગયું. રાજાના માણસો એને કાપવા આવ્યા પણ એમને મળ્યું છે. એટલે એમનો પ્રેમ બતાવે છે. એટલે એવા ઘણા બધા દાખલા છે કે હરિદાસ ઠાકુર એક મહાન સંત છે એ અહીંયા આગળ જેને કહેવાય ને કે રૂ થાય છે. ચાલો આજનું બધાને વિનંતી છે કે આજે જરૂર વધારે જપ કરજો. આજના જપ હરિદાસ ઠાકુર જે છે એમને યાદ કરીને ખરેખર માયાદેવીને પરાસ્ત કરવામાં મદદરૂપ થાય. કારણ કે માયાદેવી તો બહુ સ્ટ્રોંગ છે. So we should try to take shelter of such exalted devotees who will help us to defeat માયાદેવી. 23મો શ્લોક લીધો હતો? હા પ્રભુજી, ચર્ચા બાકી હતી. 23માની ચર્ચા બાકી હતી તો 23મો એકવાર બોલી લઈએ આપણે, બરાબર ને? then આપણે શરૂઆત કરીએ. હા, ચાલો 23મો બોલી લઈએ. 23મો બોલીને પછી એની ચર્ચા કરીએ. That is more important.
23મો જ ને? હા પ્રભુ, 23. ઓકે. સત્સેવયા દીર્ઘયાપી સત્સેવયા જાતા મયી દૃઢામતિઃ હિત્વાવદ ઇમં લોકમ ગંતામ જનતામસી. તો અહીંયા શું કીધું દ્વારા અને એટલે બહુ જ માત્ર 4 મહિનામાં સાક્ષાત્કાર થયો છે. દીર્ઘાયુ થાવ તો એનો મતલબ શું છે કે લાંબા સમય સુધી જીવો. મીન્સ કે થોડાક દિવસ ટાઈમ નારદજીને સાધુ ભગવાન કહે છે કે તેમાંથી કઈ દૃઢા જાતા મારામાં દૃઢતાથી પ્રાપ્ત થઈ છે. બહુ જ મહત્વનો પોઈન્ટ છે. તારી બુદ્ધિ મારામાં આવી ગઈ છે દ્રઢતાથી, પણ માત્ર થોડા ટાઈમમાં, રાઈટ, વિધિન અ વેરી શોર્ટ ટાઈમ. ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. જનરલી આપણને એવું લાગે કે આ તો લાઈફ લોંગ એક્ટિવિટી છે અને એમાં બહુ વાર લાગે. ધેટ ઇઝ ઓલ રાઈટ, પણ આપણને ખબર નથી કે આપણે પ્લેન બેઠા છીએ, ભલે આપણને લાગે કે પેલા પણ 1200 કિલોમીટર પ્રતિ ઘંટાની સ્પીડથી આપણું પ્લેન ચાલતું હોય છે, રાઈટ. એટલે વી મસ્ટ અન્ડરસ્ટેન્ડ જેમ જેમ આપણે શરીર જે છે એ એમ કહી શકાય કે એમ અવાજ નથી આવતું. અમારાથી કનેક્શન એમને નેટવર્ક ઇસ્યુ છે એટલે હમણાં પાછા રીજોઈન થશે પ્રભુજી. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ
રામ રામ હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ. Hare Krishna. Thank you very much, Mataji. I am sorry for disturbance from my side. So, can I continue? Hare Krishna. Amrish Prabhu. હા પ્રભુજી, કન્ટિન્યુ કરો. યસ પ્રભુજી, યસ. ઓકે. તો આપણે ક્યાં હતા કે જે નારદજીને માત્ર 4 મહિનામાં જે ભક્તોનો સંગ પ્રાપ્ત થયો, એ ભક્તોનો સંગ પ્રાપ્ત થવાને કારણે એમને ભક્તિ જે છે એ સુદૃઢ થઈ, અને ભક્તિ સુદૃઢ થવાના કારણે એ જે છે એ એમની બુદ્ધિ જે છે એ મતિ જેને કહેવાય, ભગવાને અહીંયા મતિ શબ્દનો ઉપયોગ કર્યો છે. એ મતિ જે છે એ ભગવાનની ભક્તિમાં દ્રઢ થઈ, અને ભગવાન એમને શું પ્રોમિસ આપે છે, બહુ જ જેને કહેવાય ને કે એન્કરેજિંગ પ્રોમિસ છે. આપણા બધાને બહુ જ એન્કરેજમેન્ટ આપે એવું પ્રોમિસ છે કે ભાઈ આ દેહ અવૈધ દેહ છે તારી પાસે જ્યાં સુધી, જે પંચમહાભૂતનો બનેલો દેહ છે, જે દેહ જે છે જે સ્નાયુઓ, હાડકા, મળમૂત્ર ભરેલો જે દેહ છે, એ જયારે તારો છૂટશે એ પછી તને હું શું કયું સ્થાન આપીશ? મજ્જનતામ, મારી ટીમમાં, મારી ટુકડીમાં મારો ભેરું બનાવીશ. રાઈટ, મજ્જનતામ. બહુ જ સરસ શબ્દ વાપર્યો છે અહીંયા. આપણી પાર્ટી કોણ? તો કે આપણી પાર્ટી કૃષ્ણની પાર્ટી. અને અબકી બાર કિસકી સરકાર? અબકી બાર કૃષ્ણજી કી સરકાર. અને हमारा नेता कैसा हो? कृष्ण जी जैसा हो. राइट, एवी રીતે. એટલે it's like wonderful way Krishna reciprocates to his devotees. Right, that is really amazing. So નારદજીને આના આગળના શ્લોકમાં અનગત પિતા જ હતા. અનગ એટલે કે નિષ્પાપ, કે જેનામાં બિલકુલ પાપ નથી એવા. અને બીજું કે એમની જે સાધના હતી, એ સાધના એમને બરાબર કરી. રાઈટ, બિલકુલ એમને સાધનામાં કચાશ નથી રાખેલી. એટલે સાધના એમની નિષ્પન્ન થઈ હતી, પરંતુ એમનું જે પ્રારબ્ધ હતું એ પ્રતિબંધક હતું. પ્રારબ્ધ શું હતું? પ્રારબ્ધ એ હતું કે એમને આ શરીરમાં થોડો સમય હજી પણ કાઢવાનો હતો. રાઈટ, એટલે ભગવાન કહે છે કે ભાઈ આ શરીરમાં તમારે થોડો સમય રહેવું પડશે, અને જ્યાં સુધી આ શરીરમાં રહેશો ત્યાં સુધી હવે તમને મારા દર્શન થશે નહીં. સો આમ જોવા જાવ તો એક જ સમાચાર, એક જ ન્યૂઝમાં ભગવાને એક સારા સમાચાર પણ આપી દીધા, અને એક જેને કહેવાય કે તકલીફ વાળા સમાચાર પણ આપી દીધા. સારા સમાચાર એ છે કે જેવો આ અવૈધ દેહ નાશ પામશે તે વખત તમે તરત મત જનતામ બની જશો. અને ખરાબ સમાચાર શું છે કે ભાઈ આ દેહમાં જ્યાં સુધી રહેવું પડશે પ્રારબ્ધ પ્રમાણે, ત્યાં સુધી તમને મારા દર્શન થશે નહીં. એટલે જયારે આ દેહ ક્ષીણ થઈ જશે ત્યારે તરત તમે મારા સેવક બની જશો, અને તરત તમને મારા દર્શન જે છે એકદમ સુલભ થઈ જશે. એટલે એ રીતે એમને પ્રોત્સાહન પણ આપ્યું છે. અને આપણને એક બીજું મહત્વ આપ્યું છે કે ખાલી થોડા સમય માટે પણ જયારે આપણે ભક્તોની સેવા કરીએ છીએ ત્યારે બહુ જ બ્રાઇટ ઓપોર્ચ્યુનિટી છે, બહુ જ બ્રાઇટ ઓપોર્ચ્યુનિટી.
કે આપણે જે આપણી મતિ છે, આપણી જે બુદ્ધિ છે, ઇન્ટેલિજન્સ છે, એને આપણે સોલિડ કરી શકીએ છીએ, દ્રઢ કરી શકીએ છીએ, રાઈટ. અને જેથી આપણું આ જે માંસ આદિથી બનેલું શરીર જે છે, જે કાલ અને કર્મને વશ છે, બરાબર ને, કાલ અને કર્મને વશ છે, રાઈટ. બીકોઝ આ જે શરીર જે છે એ કોઈ ટકાવી શક્યું નથી, રાઈટ. દરેકને ત્યજવું તો પડે જ છે. એટલે કર્મના કારણે શરીરમાં કંઈ ને કંઈ તો આપણે તકલીફ આવે તો એ વેઠવી પડે છે, અને સમય આવે એ છોડવું પણ પડે છે. એટલે નિંદ્ય લોકમ, એટલે કે આ દેહ જે છે એનો ત્યાગ કરી. જયારે તું મારા એમાં આવી જઈશ ત્યારે મારી કન્ટિન્યુઅસ, જેને કહેવાય ને કે શાશ્વત સ્થિતિનો અનુભવ ભગવાનનો બહુ જ મહત્વનો પોઈન્ટ છે. કર્મ અને કાલથી પરે થઈ જશે. પ્રભુપાદ અહીંયા સમજાવે છે એમના તાત્પર્યમાં કે પરમ સત્યની સેવા એટલે શું? પરમ સત્યની સેવા એટલે પ્રમાણિક આધ્યાત્મિક ગુરુના માર્ગદર્શનમાં પરમ ભગવાનની સેવા કરવાની. પ્રભુપાદ અહીંયા બહુ ઇમ્પોર્ટન્ટ સમજાવે છે, રાઈટ. ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે આપણે પ્રમાણિક આધ્યાત્મિક ગુરુ જે છે એનો આશરો લઈએ, રાઈટ. અને એ આપણને અત્યંત સૂક્ષ્મ રીતે માર્ગદર્શન આપે. એવું માર્ગદર્શન હોય છે કે જે આપણી મતિને દ્રઢ કરે છે. એ સિવાય મતિની દ્રઢતા નહીં આવે, રાઈટ. હંમેશા પહેલા તો શરૂઆતમાં એવું કહ્યું ભગવાન છે કે નહીં, અને બીજું ચાલો થોડી ઘણી એ પણ શ્રદ્ધા આવે કે ભગવાન છે તો એમ કે ભાઈ મને કઈ હેલ્પ કરશે કે નહીં, રાઈટ. મારો ને એમનો કઈ સંબંધ છે કે નહીં. એટલે ઘણી બધી ડાઉટ, શંકાઓ, રાઈટ. પણ જો આધ્યાત્મિક ગુરુનું શરણું મળે તો એમની સૂક્ષ્મ માર્ગદર્શનથી આપણે એમની સેવા કરી શકીએ. અને ગુરુ જે છે એ ભગવાન અને નવદીક્ષિત ભક્ત છે, એના વચ્ચે એને કહેવાય ને કે ટ્રાન્સપરન્ટ મીડિયા, પારદર્શી માધ્યમનું કામ કરે છે. જેવી આપણે પેલી વાત થઈ હતી કે દૂરના તારા જોવા હોય તો ટેલિસ્કોપનો ઉપયોગ કરવો પડે. ટેલિસ્કોપમાં જેટલા બી અંદર લેન્સ હોય એટલું વધારે નજીક દેખાય તારો. એટલે શરૂઆતમાં આપણી ભૌતિક ઇન્દ્રિયો જે છે એ અપૂર્ણ હોવાના કારણે આપણે ભગવાનના વ્યક્તિત્વ સુધી પહોંચી શકીએ. એવું આપણે આધ્યાત્મિક ગુરુનો આશરો લઈએ અને એમની જે દિવ્ય સેવા કરીએ, આપણે એમના કૃપે કરી હોય છતાંય આપણને દિવ્ય કેમ ના કરી હોય? પણ નવદીક્ષિત ભક્તો હોય, ભૌતિક નિરંતર આપણે જે વાસ વાંધો નહીં. આ તમારો ફોન નહીં બધું આ મૂકું છું. Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna. હરે કૃષ્ણ. ધન્યવાદ માતાજી, ધન્યવાદ. પ્લીઝ ડુ ધીસ સેવા જ્યારે પણ આજે, પણ મોસ્ટલી હવે ના આવવું જોઈએ. ઓકે, તો
આપણા માટે સૌથી મોટી પ્રેરણા છે કે પ્રભુપાદના જે આદેશ છે 4 નિયમોનું પાલન અને 16 માળા માત્ર only this much, this is nothing. I mean, આપણું આખું જન્મ મૃત્યુના ચક્કરમાંથી બહાર આવવાની સામે આ શું પ્રોમિસ માંગે છે? કશું જ પ્રોમિસ નથી. એક ચા ને કોફી ના છૂટી શકે આપણાથી, ડુંગળી લસણ ના છૂટી શકે આપણાથી. વોટ વી આર ટોકિંગ. ગુજરાતમાં તો મોટે ભાગે લોકો મીન્સ શાકાહારી હોય છે, રાઈટ? અને આટલું જ કરવા માત્રથી 16 માળા રોજનો 1.5 કલાક બસ. ધેટ મચ ઇફ કેન વી નોટ ગીવ અને કમ આઉટ ઓફ ધીસ બિઝનેસ. We must, everybody should try, everybody, right? આજે તો હરિદાસ ઠાકોરનો તિરોભાવ દિવસ છે. We must be committing ourselves, right? It is enough is enough. કેટલી વાર માના પેટમાં આવવાનું ફરીથી કેટલી વાર જન્મ મૃત્યુ જરા વ્યાધિમાં અંદર કરવાનું છે, right? We must promise ourselves. It is made so easy કે ઘણી વાર જે સરળ વસ્તુ હોય ને એની વેલ્યુ નથી સમજાતી આપણે. જ્યારે કોરોનામાં આપણે દવાખાનામાં લોકો એડમિટ થતા હતા ત્યારે ઓક્સિજનના એક બેડના દિવસના 1000 રૂપિયા આપવા પડતા હતા. ત્યારે ઓક્સિજનનું મહત્વ સમજાવ્યું. અહીંયા જિંદગીભર ઓક્સિજન ફ્રી આપે છે ભગવાન, સૂર્યપ્રકાશ ફ્રી આપે છે, ત્યારે નથી સમજાતું એનું મહત્વ. સો એ પણ તડપી રહ્યા છે આપણા માટે. અને આપણે આટલું કરી અને આપણે જરૂર આજે નિયમ લેવો જોઈએ કે આ 16 માળા કરીને હું આ જીવનમાં લપેટી નાખીશ. હવે ઇનફ ઇઝ ઇનફ. નો મોર કમ બેક. Right? We should not come back again here. This is not the place. ભગવાને શું કીધું છે? દુઃખાલયમ શાશ્વતમ. એકચ્યુઅલી તો આ ભૌતિક શરીર શું છે? એ આપણા પાપની નિશાની. આપણે પૂર્વજન્મમાં અને આ જન્મમાં પૂર્વજન્મમાં જે કંઈ પણ ઇન્દ્રિય તૃપ્તિ કરી છે એના કારણે એટલો નહીં કે કોઈને સજા મળી હોય તો એને એના હાથમાં પેલી કડી પહેરાયેલી હોય, શું કહેવાય? કેદીને પહેરાવે ને એને શું કહેવાય? હાથ કડી. અમરીશ પ્રભુ, હાથકડી. હા, એટલે આ શરીર એ નિશાની છે કે આપણે પાપ કર્યું, એટલે આ હાથકડી પહેરાવવામાં આવી છે. પણ ઇનફ ઇઝ ઇનફ, રાઈટ? એનો એમાંથી છૂટવાનો રસ્તો મળી ગયો. બેડી કહેવાય, બેડી. હા, બેડી પહેરી છે આ શરીર છે. ધેટ મીન્સ કે સમથિંગ ઇઝ રોંગ. પણ નાઉ હવે પ્રભુપાદ મળી ગયા છે, રાઈટ? સો એવરીબડી મસ્ટ ટ્રાય. તમે જોજો, ભલું તમને ચાનું વ્યસન હોય, તમને ડુંગળી લસણનું હોય, તમે એકવાર પ્રયત્ન તો કરો. થિંગ્સ વિલ બીકમ સો ઇઝી ફોર યુ, સો ઇઝી, રાઈટ? અને ધેટ પ્રભુપાદ વિલ હેલ્પ. પણ નો મોર બિઝનેસ. ધીસ ઇઝ ધ લાસ્ટ ટાઈમ. આજે હરિદાસ ઠાકુરનો તિરોભાવ દિવસ છે. વી મસ્ટ ડિસાઇડ ટુડે કે વી વિલ નોટ કમ બેક અગેન. ઓકે? પ્રભુપાદ કહે છે કે જે રીતે નવદીક્ષિત ભક્તને ગુરુ જે છે લઈ જાય છે અને ભૌતિક લોકમાંથી મુક્ત કરે છે અને આધ્યાત્મિક વિશ્વ સુધી ઉન્નત કરીને ભગવાનના પાર્ષદ બનાવે છે. આપણે આગળનો શ્લોક આજે લઈ લઈશું, એટલીસ્ટ પઠન અને અમરીશ પ્રભુ ભાવાર્થ સુધી લઈ લઈશું ઇન કેસ દેર ઇઝ અ ડિસ્ટર્બન્સ. હા, હેતલબેન મિસ્ત્રીજીનો પ્રશ્ન છે કે માળા હોવી જરૂરી છે? ચોક્કસ જરૂરી છે. પહેલી 16 માળા તો તમારે માળા ઉપર જ કરવી જોઈએ. પછી ભલે તમે આખો દિવસ એમને એમ જપ કર્યા કરો, ધેટ્સ ઓલ રાઈટ. બટ અધરવાઇઝ યુ મસ્ટ હેવ માળા. અને માળા પણ શરૂઆત હોય તો સાદી ચાલે, પણ ધીમે ધીમે તમારે આગળ વધીને તુલસીની માળા જ લેવી જોઈએ. અને તુલસીની માળાથી કરવાથી 100 ટાઈમ્સ મલ્ટીપ્લાય થઈ જાય. એક માળા કરો તમે તો 100 માળા બરાબર ફળ મળે. અને પછી તુલસીના છોડની સામે કરવાની તો 1000 ટાઈમ મલ્ટીપ્લાય. તો એક વખત હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે તમે બોલો તુલસીની માળા ઉપર અને તુલસીજીની સામે, તો એ 1 લાખ ટાઈમ્સ, રાઈટ? 1 લાખ ટાઈમ્સ. સો વી મસ્ટ ડુ. ચાલો નેક્સ્ટ શ્લોક લઈશું. પ્રથમ સ્કંદ 6ઠો અધ્યાય, શ્લોક નંબર 24, શ્રીમદ ભાગવતમ. મતિર્મયી નિબધ્ધેયમ વિપદ્યેત કર્હિચિત પ્રજા સર્ગ નિરોધે અપી સ્મૃતિશ્ચ મદ અનુગ્રહાત મતિર્મયી નિબધ્ધેયમ વિપદ્યેત કર્હિચિત
निरोधेऽपि निरोधेऽपि स्मृतिश्च स्मृतिश्च मदनुग्रहात् मद अनुग्रह स्मृतिश्च मदनुग्रहात् मतिर्मयि निबद्धेयम् मतिर्मयि निबद्धेयम् विपद्येत न विपदेत निरोधे अपि निरोधेऽपि स्मृतिश्च मदनुग्रहात् स्मृतिश्च मदनुग्रहात् स्मृतिश्च मद अनुग्रह स्मृतिश्च मदनुग्रहात् मतिर्मयि निबद्धेयम् मतिर्मयि निबद्धेयम् न विपद्येत कर्हिचित् न विपद्येत कैचित् प्रजासर्गं निरोधेऽपि सर्गनिरोधेऽपि स्मृतिश्च मद अनुग्रहात् स्मृतिश्च मदनुग्रहात् मतिर्मयि निबद्धेयम् मतिमयि निबद्धेयम् न विपदेत कर्हिचित् न न विपदेत विपदेत कहिर्चित् प्रजासर्गनिरोधे अपि प्रजासर्गनिरोधेऽपि स्मृतिश्च मदनुग्रहात् स्मृतिश्च मदनुग्रहात् मतिर्मयि निबद्धेयम् मतिर्मये निबद्धेयम् न विपदेत कहिचित् न न विपदेत विपदेत कहिर्चित् प्रजासर्गनिरोधे अपि प्रजासर्गनिरोधेऽपि स्मृतिश्च मद अनुग्रहात् स्मृतिश्च मद अनुग्रहात् मतिर्मयि निबद्धेयम् मतिर्मयि निबद्धेयम् न विपद्येत कर्हिचित् न विपदेत कहिर्चित् प्रजासर्गनिरोधे अपि प्रजासर्गनिरोधेऽपि स्मृतिश्च मदनुग्रहात् स्मृतिश्च मदनुग्रहात् मतिर्मयि निबद्धेयम् मतिमये न विपद्येत कर्हिचित् न विपदेत कहिर्चित् प्रजासर्गनिरोधेऽपि प्रजासर्गनिरोधेऽपि स्मृतिश्च मदनुग्रहात् स्मृतिश्च मदनुग्रहात् मतिर्मयि निबद्धेयम् मतिर्मयि निबद्धेयम् न विप्यदेत कहिर्चित् न विपदेत कैचित्
પ્રજાસર્ગ નિરોધેપી સ્મૃતિશ્ચ મદ અનુગ્રહાત ન વિદ્યતે કહીર્ચિત પ્રજાસર્ગ નિરોધે અપી પ્રજાસર્ગ નિરોધેપી વૃત્તિશ્ચ મદ અનુગ્રહાત ન વિપદ્યેત કર્હિચિત પ્રજાસર્ગ નિરોધેપી સ્મૃતિશ્ચ મદ અનુગ્રહાત મતિર્મયી નિબધ્યેયં ન વિપદ્યેત કહીર્ચિત પ્રજાસર્ગ નિરોધે અપી મદાનુગ્રહાત મતિર્મયી નિબધ્યેયં ન વિપદ્યેત કર્હિચિત પ્રજાસર્ગ નિરોધેપી વૃત્તિશ્ચ મદાનુગ્રહાત શબ્દાર્થ લઈશું હવે. હા પ્રભુજી. હા પ્રભુજી. મતિહિ બુદ્ધિ, મતિહિ બુદ્ધિ, મયી મારામાં, મયી મારામાં, નિબદ્ધા રાખીને, રાખીને, ઇયમ આ, ન કદી નહીં, વિપદ્યેત જુદી, કરહિચિત કોઈ પણ સમયે, પ્રજા પ્રજા, સર્ગ સર્જન વખતે, નિરોધે વિનાશ વખતે પણ, અપી પણ, સ્મૃતિ સ્મૃતિ, અને મત મારી, અનુગ્રહાત કૃપાથી, અનુવાદ મારી ભક્તિમાં અર્પણ થયેલી બુદ્ધિ કદી પણ ખોટા માર્ગે જતી નથી. આ જગતના સર્જન વખતે તેમજ તેના વિસર્જન વખતે પણ મારી કૃપાથી તારી સ્મૃતિ કાયમ રહેશે. ભાવાર્થ કોણ લેશે આજે? પ્રભુજી હું વાંચું. પ્રભુજી વાંચું. હા વાંચો. હાજી હાજી. ભાવાર્થ શ્રીલ પ્રભુપાદ દ્વારા શ્રીલ પ્રભુપાદની જય. ભગવાનની ભક્તિ કરેલી કદી વ્યર્થ જતી નથી. ભગવાન પોતે નિત્ય શાશ્વત છે. તેથી તેમની સેવામાં રહેલી બુદ્ધિ કે તેમના સંબંધમાં કરેલી
કોઈ પણ વસ્તુ શાશ્વત છે. ભગવદ્ ગીતામાં એમ કહ્યું છે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની કરેલી આવી આધ્યાત્મિક સેવા જન્મો જન્મ એકથી થાય છે અને ભક્ત જ્યારે પૂર્ણપણે પરિપક્વ બને છે ત્યારે તેની ભેગી થયેલી બધી સેવા તેને ભગવાનના સંગમાં પ્રવેશ પામવા માટે લાયક બનાવે છે. ભગવાનની આવી રીતે ભેગી થયેલી સેવા કદી નાશ પામતી નથી, પણ પૂર્ણ પરિપક્વ થાય ત્યાં સુધી વધતી જ રહે છે. શ્રીલ પ્રભુપાદની જય. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. આપણે અહીંયા આજે એન્ડ કરીશું અમરીશ પ્રભુ. હા પ્રભુજી. યસ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો અનંત કોટિ વૈષ્ણવવૃંદ કી જય. પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ ભાગવતમ કી જય. સદગુરુ દેવ કી જય. હરે કૃષ્ણ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.